એની ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે। સમાચારમાં વાત કરીએ તો આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકાના ભાટપુરા ગામે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું। ભારત સરકારના ખેલ મંત્રાલય દ્વારા ચાલતા નહેરુ યુવા કેન્દ્ર દ્વારા 26મી જાન્યુઆરીના રોજ આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકાના ભાટપુરા ગામે ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નહેરુ યુવા કેન્દ્ર સેલત પ્રેયસનભાઈ સંજય અને રેખા ડાભી હાજર રહ્યા હતા। ભાટપુર ગામના સરપંચ શ્રી મયુર પટેલ દ્વારા હાજર રહીને ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો। આ કાર્યક્રમમાં ભાટપુર ગામના લોકોએ ભાગ લીધો હતો, જેમાં દરેક બાળકો માટે દેશના ઘડવૈયાનું ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું। તેમજ આ કાર્યક્રમ અક્ષય શર્મા અને સંજય પટેલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યો હતો, જેમાં સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરવામાં આવ્યું હતું। અમારી એની ન્યૂઝ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો। બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા।